ધારો કે તમારે કોઈને કહેવું છે કે મારે છે ને બદલો લેવો છે. આનું ઇંગ્લિશમાં કઈ રીતે બોલવું? બે મારે બદલો લેવો છે. ઓટોમેટિક એનું ઇંગ્લિશ નીચે આવી જાય એવું કંઈક આજે આપણે જોઈશું. એવું પણ જોઈશું કે ઇંગ્લિશ લખો અને એનું ગુજરાતી કઈ રીતે થઈ જાય તે પણ સમજીશું. તમારી જોડે કોઈ સ્ક્રીનશોટ છે, ફોટોગ્રાફ છે જેમાં ઇંગ્લિશ લખેલું છે, તો એનું જાતે જ ભાષાંતર કઈ રીતે થાય એ પણ આજે આપણે સમજીશું. બહુ બધી વસ્તુઓ છે, આમાં 4 થી 5 વસ્તુઓ છે જે તમને નવી શીખવા મળશે અને ખરેખર મજા આવશે. તો સૌથી પહેલા ચોક્કસથી આ જે વિડીયો છે એને લાઈક કરી દો અને ચેનલ જે છે એને સબસ્ક્રાઇબ કરી લેશો. મિત્રો, આ બધું જ કરવા માટે જે એપ જોઈશે એ એપ તમારે ડાઉનલોડ કરવાની છે. તો સૌથી પહેલા આપણે પ્લે સ્ટોર ઉપર જતા રહીશું અને પ્લે સ્ટોરમાં આવી ગયા પછી અહીંયા ઉપર તમારે લખવાનું છે, ધ્યાનથી લખવાનું છે ગૂગલ અને લખવાનું છે ટ્રાન્સલેટ. ગૂગલ ટ્રાન્સલેટ સ્પેલિંગ અહીંયા આપેલું જ છે, આપ જોઈ શકો છો. ગૂગલ ટ્રાન્સલેટ. હું જેવું ગૂગલ ટ્રાન્સલેટ ક્લિક કરીશ અહીંયા તમને જોવા મળે છે આ જીનો સિમ્બોલ છે અને ડિઝાઇન બાજુમાં આપેલી છે. આ સિમ્બોલ ધ્યાનથી જોઈ લેશો. આ એપ ડાઉનલોડ કરવાની છે અને ઇન્સ્ટોલ કરવાની છે. તો અહીંયાથી ઇન્સ્ટોલ થઈ જશે. મેં ઇન્સ્ટોલ કરી દીધી છે, તમે પણ કરી દો. એકદમ સિમ્પલ છે. એ કર્યા પછી આપણે એપને ઓપન કરવાની. તો સૌથી પહેલા આપણે ઓપન કરી દઈશું. તો મિત્રો જુઓ, એપ ઓપન થઈ ગઈ છે. તો એપમાં સૌથી પહેલા તમને આ રીતનું એક સેટઅપ દેખાશે. અહીંયા તમારે એન્ટર ટેક્સ્ટ લખેલું છે, અહીંયા આપણે લખીશું અને નીચે મિત્રો ભાષાઓ કેટલી આમાં સપોર્ટ કરેલી છે, કેટલી ભાષાઓ તમે લખી શકો આમાં જુઓ. તો અહીંયા ક્લિક કરશો ને ગુજરાતી, તો એ ભાષા છે જેમાં આપણે લખીશું અને ભાષાંતર ઇંગ્લિશમાં થશે. અત્યારે તો ભાષા બદલવી હોય ને તો અહીંયા ગુજરાતી પર ક્લિક કરશો એટલે ભાષા બદલી શકાય છે. તો જુઓ, આટલી ભાષાઓ છે જેમાં તમે લખી શકો છો. બરાબર છે. એ ભાષા ડાઉનલોડ કરવી પડે, અહીંયા ઓપ્શન આપેલું છે. તો મેં ગુજરાતી સિલેક્ટ કરેલું છે, અહીંયા ડાઉનલોડ કરેલી જ છે. બરાબર છે. તો ગુજરાતી આપણે અહીંયા સિલેક્ટ કર્યું છે. બાજુમાં કઈ ભાષામાં ભાષાંતર કરવું છે? ઇંગ્લિશ. તો એ પણ અહીંયા ક્લિક કરીને બદલી શકાય છે. હિન્દી કરવું હોય તો હિન્દી પણ કરી શકાય છે. તો આપણે હવે અહીંયા ગુજરાતીમાં લખીશું, અહીંયા લખીશું ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં હાલ ભાષાંતર થશે. તો ચલો હું અહીંયા લખું છું. ધારો કે હું લખું છું કે હવે મારે ગુજરાતીમાં લખવું પડશે, મારે અંગ્રેજી શીખવું છે. ખાલી આટલું જ લખવાનું છે. જુઓ, એની જાતે જ ઇંગ્લિશ કરી દેશે. આઈ વોન્ટ ટુ લર્ન ઇંગ્લિશ. આઈ વોન્ટ ટુ લર્ન ઇંગ્લિશ. હવે તમે કહેશો કે સર મારે આનું ઊંધું કરવું છે, મારે ઇંગ્લિશનું ગુજરાતી, કોઈ જગ્યાએ મેં ઇંગ્લિશ વાંચ્યું અને મારે એનું ગુજરાતી સમજવું છે, તો કઈ રીતે કરવાનું? તો સિમ્પલ રસ્તો છે. જુઓ, અહીંયા વચ્ચે 2 એરો આપેલા છે. આ ક્લિક કરશો ને બંને ભાષાઓ અદલા બદલી થઈ જશે. હું ક્લિક કરું છું. જુઓ, હવે ઇંગ્લિશમાંથી ગુજરાતી થશે. તો જુઓ, હું ઉપર ઇંગ્લિશમાં લખીશ. તમે કોઈ પુસ્તકમાં વાંચ્યું કે આઈ વોન્ટ ટુ ફર્ગેટ અબાઉટ યુ. આઈ વોન્ટ ટુ ફર્ગેટ અબાઉટ યુ. હું તમારા વિશે ભૂલી જવા માંગુ છું. જુઓ, એની જાતે જ આનું ગુજરાતી એકદમ સિમ્પલ રીતે થઈ જાય છે. તો આ રીતે આટલું તો આપણને આવડી ગયું છે. હવે ધારો કે તમે કોઈ પુસ્તક વાંચો છો, કોઈ બુકનું પેજ આપણી જોડે છે, કોઈ મિત્રએ મેસેજ ઇંગ્લિશમાં મોકલ્યો છે, તો શું કરવાનું? એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો. સિમ્પલ સ્ક્રીનશોટ અથવા તો કેમેરાથી ફોટો પાડી લેવાનો સૌથી પહેલા. પછી ઓટોમેટિક એનું ઇંગ્લિશમાંથી ગુજરાતી ભાષાંતર તમે જાતે જોઈ શકશો, સાંભળી પણ શકશો એની જાતે જ. બરાબર છે. એ કઈ રીતે કરવું એ સમજીએ. તો સૌથી પહેલા તમારે છે ને આ વસ્તુ કરવા માટે અહીંયા કોર્નરમાં નીચે ખૂણામાં જોઈ શકો છો કેમેરો આપેલો છે. એ કેમેરા ઉપર ક્લિક કરવાનું છે. તો હું સૌથી પહેલા કેમેરા પર ક્લિક કરીશ અને મારી જોડે એક સ્ક્રીનશોટ છે, જેવું તમને પહેલા સ્ક્રીનશોટ બતાવી દઉં. તો આ સ્ક્રીનશોટ મારી જોડે છે, એક પુસ્તકનો સ્ક્રીનશોટ છે. આપણે આનું ભાષાંતર કરવું છે. મહાત્મા ગાંધી વિશેનો સ્ક્રીનશોટ છે. તો અહીંયા કેમેરા પર ક્લિક કરીને આપણે હવે સ્ક્રીનશોટ જે છે અહીંયા ખૂણામાં તમે જોઈ શકો છો, અહીંયા સ્ક્રીનશોટ આપેલો છે. બરાબર છે. તો આ સ્ક્રીનશોટ ઉપર આપણે ક્લિક કરીશું. તો સ્ક્રીનશોટ જોઈ શકો છો, મહાત્મા ગાંધી સ્ક્રીનશોટ આપણી જોડે આવી ગયો છે. હવે સીધું જ એનું ગુજરાતી આવી ગયું છે. જોઈ શકો છો સીધું જ. જો તમારે ઇંગ્લિશ જોવું હોય ને તો અહીંયા એરો જે આપેલું છે અહીંયા તમારે ક્લિક કરવાનું છે. બરાબર છે. તો હું એરો પર ક્લિક કરીશ અહીંયા અને લખવું છે આપણે શો ઓરિજિનલ ટેક્સ્ટ, એટલે કે ઓરિજિનલ ટેક્સ્ટ જે છે મને એ જ જોવી છે. તો હું ત્યાં અહીંયા ક્લિક કરીશ તો મને ઓરિજિનલ જે ભાષા છે એ બતાવશે. તો હું ક્લિક કરીશ. જુઓ, આ એનું ઓરિજિનલ જે ભાષા છે જે એ આપણને બતાવે છે. હવે તમારે ઇંગ્લિશ વાંચતા નથી આવડતું,
પણ ખાલી સાંભળવું છે. તો એ કઈ રીતે થાય? તો એ સાંભળવા માટે છે ને, સપોઝ મારે આ પહેલું, ધારો કે પહેલું જે વાક્ય છે એ હું ક્લિક કરું છું આના ઉપર, અને ક્લિક કરીને આંગળીથી આટલું સિલેક્ટ કરું છું કે મારે આટલું સાંભળવું છે. હવે આટલું કર્યા પછી નીચે તમે જોઈ શકો છો અહીંયા કોપી ટેક્સ્ટ આપેલું છે, એની બાજુમાં આંગળીથી ફેરવશો એટલે અહીંયા જોઈ શકો છો અહીંયા લિસન ઓપ્શન નીચે આપેલું છે, લિસન. તો તમે ઇંગ્લિશમાં સાંભળી પણ શકશો. તો હું ક્લિક કરું છું લિસન ઉપર. Mahatma Gandhi is well known as the father of the nation, or Bapu, because of his greatest contributions towards the independence of our country. તો આ રીતે આપણે ઇંગ્લિશમાં સાંભળી શકીએ છીએ. અને તમારે એનું ભાષાંતર જોવું હોય તો સિમ્પલ શું કરવાનું છે, અહીંયા શો ઓરિજિનલ ટેક્સ્ટ છે એ કાઢી નાખો તો તમને એનું ભાષાંતર બતાવશે. તો અહીંયા ગુજરાતીમાં તમે જોઈ શકો છો, ગુજરાતીમાં તમને બતાવે છે. અને તમે ઈચ્છો છો કે નહીં ગુજરાતીમાં પણ મારે સાંભળવું છે, ગુજરાતીમાં કઈ રીતે બોલે છે, તો એના માટે પણ નીચે તમે જોઈ શકો છો લિસન અહીંયા કરી શકો છો અને ઓટોમેટિકલી મહાત્મા ગાંધી નિબંધ 400 શબ્દો જે છે એના વિશે વાત થાય છે. આપણા દેશની આઝાદીમાં તેમના સૌથી મોટા યોગદાન. તો મિત્રો, આ રીતે તમે ગૂગલ ટ્રાન્સલેટ જે એપ છે એ વાપરી શકો છો. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. ચોક્કસથી આને લાઈક કરશો અને મિત્રો જોડે પણ શેર કરવાનું નહીં ભૂલતા. અને પહેલી વાર જો મારી ચેનલ પર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરી લેશો.